બાપાથી કરો શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો બાપાના દાખલા આપણે આગળના પ્રકરણમાં પણ કરી ગયા છીએ આજે ફરી પાછો આપણે કરવાના છે ચાલો મેં તમને કીધું સરવાળો અને બાદબાકી હોય તો હંમેશા શરૂઆત એકમથી થાય અને એકમ હંમેશા જમણા હાથ પર હોય ચાલો તો આપણે જોઈએ એકમ ઉપર કઈ રકમ છે 7 નીચે કઈ રકમ છે 5 આપણે કેટલા મીંડા કરીશું 7 તો ચાલો વિદ્યાર્થી મિત્રો 1 2 3 4 5 6 અને 7 7 મીંડા કર્યા હવે એમાંથી 5 બાદ કરવાના છે વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન 5 શું છે બાદબાકી કરો તો 7 માંથી 5 બાદ કરવાના છે એટલે આપણે 5 મીંડા છે કે કરીશું 1 2 3 4 અને 5 5 મીંડા છે કે કર્યા તો કેટલા વધ્યા જો વિદ્યાર્થી મિત્રો 1 અને 2 તો 7 માંથી 5 જાય તો કેટલા વધે 2 બરાબર ચાલો હવે 10 10 નો ઉપર 4 નીચે 3 તો કેટલા મીંડા કરી આપણે 4 1 2 3 અને 4 4 માંથી કેટલા બાદ કરવાના છે 3 આપણે 1 2 અને 3 મીંડા કાપી કર્યા તો કેટલા વધશે જો અહીંયા 1 4 માંથી 3 જાય તો કેટલા આવે 1 તો શું જવાબ આવ્યો આપણો 1 ગણ બગડ 5 ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ બાદબાકી કરવાની છે 72 ઓછા 61 જ્યારે બાદબાકી કરવાની હોય કે સરવાળો કરવાનો હોય હંમેશા શરૂઆત એકમથી થાય એકમમાં ઉપર કઈ રકમ છે 2 નીચે કઈ રકમ છે 1 તો આપણે કેટલા મીંડા દોરીશું 2 તો 1 ને 2 2 માંથી 1 બાદ કરવાનું છે એટલે 1 મીંડો આપણે છેકી કાઢીશું તો કેટલા વધ્યા 1 વધ્યું તો 2 માંથી 1 જાય તો 1 હવે દસમા પર કેટલી રકમ છે 7 7 ઓછા 6 તો આપણે કેટલા મીંડા દોરીશું 7 1 2 3 4 5 6 અને 7 હવે 7 માંથી કેટલા બાદ કરવાના છે 6 તો આપણે કેટલા મીંડા છેકીશું 6 1 2 3 4 5 અને 6 છેકી કાઢ્યા વિદ્યાર્થી મિત્રો તો કેટલા વધ્યા જુઓ વિદ્યાર્થી મિત્રો 1 તો 7 માંથી 6 જાય તો કેટલા વધે 1 શું જવાબ આવ્યો 2 એકડા 11 ચાલો આગળ જઈએ 55 ઓછા 44 બાદબાકી કરવાની શરૂઆત એકમથી એકમ ઉપર કઈ રકમ છે 5 નીચે કઈ રકમ છે 4 5 ઓછા 4 આપણે મીંડા કેટલા દોરીશું 5 1 2 3 4 અને 5 5 માંથી કેટલા બાદ કરવાના છે 4 આપણે કેટલા છેકીશું 1 2 3 અને 4 છેકી કાઢીશું તો 5 માંથી 4 જાય તો કેટલા મીંડા વધ્યા જો અહીંયા વિદ્યાર્થી મિત્રો 1 વધ્યું તો 5 માંથી 4 જાય તો 1 બાજુમાં દશકમાં પણ આ છે 5 ઓછા 4 5 માંથી 4 જાય તો કેટલા આવે 1 તો અહીંયા આપણે 1 લખીશું શું જવાબ આવ્યો 2 એકડા 11 ચાલો આગળ જોઈએ 68 ઓછા 53 શું કરવાનું છે બાદબાકી કરવાની છે બાદબાકી કરવાની શરૂઆત એકમથી એકમ ઉપર રકમ કઈ છે 8 8 ઓછા 3 એટલે કે હવે આપણે કેટલા મીંડા દોરવા પડશે 8 1 2 3 4 5 6 7 અને 8 8 માંથી કેટલા બાદ કરવાના 3 તો આપણે કેટલા મીંડા છેકીશું 3 1 2 અને 3 છેકી કાઢ્યા કેટલા વધ્યા ગણો ચાલો મારી સાથે 1 2 3 4 અને 5 તો 8 માંથી 3 જાય તો વિદ્યાર્થી મિત્રો કેટલા વધ્યા 5 હવે દશકમાં ઉપર કઈ રકમ છે 6 6 ઓછા 5 તો કેટલા મીંડા દોરીશું વિદ્યાર્થી મિત્રો બોલો તો 6 વેરી ગુડ 1 2 3 4 5 અને 6 6 માંથી કેટલા બાદ કરવાના 5 તો આપણે કેટલા મીંડા છેકીશું 5 1 2 3 4 અને 5 છેકી કાઢ્યા તો હવે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો 1 એટલે કે 6 માંથી 5 જશે કેટલા વધે 1 તો શું જવાબ આવ્યો 1 વડ 5 વડ 15 ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ 97 ઓછા 41 ચાલો વિદ્યાર્થી મિત્રો તો બાદબાકી કરવાની શરૂઆત એકમથી થાય એકમ જમણા હાથ પર હોય તો ઉપર કઈ રકમ છે 7 તો આપણે કેટલા મીંડા કરીશું 7 1 2 3 4 5 6 અને 7 7 માંથી 1 બાદ કરવાનું છે તો કેટલા મીંડા છેકીશું 1 તો
કેટલા વયદા 1 2 3 4 5 અને 6 તો 7 માંથી 1 જાય તો વિદ્યાર્થી મિત્રો કેટલા થાય 6 બરાબર ચાલો હવે દશાંશ ઉપર 9 9 ઓછા 4 તો 9 માંથી 4 બાદ કરીશું 1 2 3 4 5 6 7 8 9 9 માંથી કેટલા બાદ કરવાના 4 1 2 3 4 4 મિંડા આપણે છેકી કાઢ્યા તો કેટલા વયદા 1 2 3 4 અને 5 તો 9 માંથી 4 જાય તો 5 બરાબર ચાલો આગળ જોઈએ 89 ઓછા 45 બાદબાકી કરવાની શરૂઆત એકમથી એકમ ઉપર કઈ રકમ છે 9 તો ઉપર કેટલા મિંડા દોરવા પડશે વિદ્યાર્થી મિત્રો આપણને 9 1 2 3 4 5 6 7 8 અને 9 9 માંથી કેટલા બાદ કરવાના છે વિદ્યાર્થી મિત્રો 5 તો આપણે કેટલા મિંડા છે કીશું 5 1 2 3 4 અને 5 તો કેટલા વધ્યા 1 2 3 અને 4 તો 9 માંથી 5 જાય તો કેટલા વધે 4 હવે દશક ઉપર 8 નીચે 4 તો કેટલા મિંડા દોરવા પડશે વિદ્યાર્થી મિત્રો 8 1 2 3 4 5 6 7 અને 8 8 માંથી કેટલા બાદ કરવાના છે 4 કેટલા છે કીશું 4 1 2 3 અને 4 4 છે કા મિંડા તો કેટલા મિંડા વધ્યા બોલો વિદ્યાર્થી મિત્રો 1 2 3 અને 4 હા 8 માંથી 4 જાય તો કેટલા વધે 4 બરાબર ચાલો આગળ બાદબાકી કરવાની શરૂઆત એકમથી એકમ ઉપર શું હોય સોરી વિદ્યાર્થી મિત્રો એકમ ઉપર કઈ રકમ છે 8 તો આપણે કેટલા મિંડા દોરીશું 8 1 2 3 4 5 6 7 અને 8 8 માંથી કેટલા બાદ કરવાના 6 તો કેટલા મિંડા છે કીશું 6 1 2 3 4 5 અને 6 તો કેટલા વધ્યા 1 અને 2 એટલે 8 માંથી 6 જાય તો કેટલા વધે 2 હવે દશાંશમાં પર શું છે 7 નીચે 5 7 ઓછા 5 તો મિંડા કેટલા દોરીશું 5 કે 7 7 1 2 3 4 5 6 અને 7 7 માંથી કેટલા બાદ કરવાના 5 તો કેટલા મિંડા છે કીશું 5 1 2 3 4 અને 5 તો કેટલા મિંડા વધ્યા 1 અને 2 તો 7 માંથી 5 જાય તો કેટલા વધે 2 સમજ પડે છે ને વિદ્યાર્થી મિત્રો તમને